હેલો એવરીવન, વેલકમ ટુ સ્નેહા પીપરિયાસ ચેનલ. આજે આપણે બનાવવાના છીએ ફુલજર સોડા, જેને ઘરે બનાવવી ખૂબ જ આસાન છે. જે બહાર સોડા મળે છે તેના કરતાં પણ સારી સોડા આપણે ઘરે બનાવી શકીએ છીએ. જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌપ્રથમ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે મને મારા ફેસબુક પેજમાં પણ ફોલો કરવાનું ભૂલશો નહીં. તો ચાલો સ્ટાર્ટ કરીએ. ફુલજર સોડા, જેને ટકીલા શોર્ટ્સ પણ કહેવાય છે, તો જેના માટે આપણે આટલી સામગ્રી જોઈશે. અહીંયા આપણે 2 પેકેટ જલજીરાના લીધા છે, 2 લીંબુ લીધા છે જેને મેં કટ કરી લીધા છે, 1 ચમચી આદુની પેસ્ટ લીધી છે જે એકદમ બારીક કરી લીધી છે, 1 ચમચી તીખા મરચાંની પેસ્ટ લીધી છે અને 1 ચમચી જેટલા પુદીનાની પેસ્ટ લીધી છે. આ બધી પેસ્ટને આપણે એકદમ બારીક કરી લેવાની છે. અને અહીંયા આપણને મીઠું જોશે, સાદી સોડા લીધી છે અને શોર્ટ્સના જે ગ્લાસ આવે છે નાના તે લીધા છે અને કાચનું જાર લીધું છે. તો ચલો હવે આપણે સ્ટાર્ટ કરીએ. અહીંયા આપણે શોર્ટ્સના કાચના ગ્લાસમાં લીંબુનો રસ એડ કરવાનો છે. અહીંયા હું 1.5 લીંબુનો રસ જ એડ કરું છું. જો તમારી પાસે આ શોર્ટ્સના નાના ગ્લાસ ના હોય તો તમે નાની વાટકી અથવા ટબુડી ગમે તે વસ્તુ લઈ શકો છો, પરંતુ તમારા કાચના ગ્લાસમાં અંદર જવું જોઈએ તે વસ્તુ તમારે લેવાની છે. હવે આપણે અહીંયા 1/2 ચમચી આદુની પેસ્ટ એડ કરવાની છે, 1/2 ચમચી તીખા મરચાંની પેસ્ટ એડ કરવાની છે અને અહીંયા આપણે 1 ચમચી જેટલી પુદીનાની પેસ્ટ એડ કરવાની છે. પુદીનાનો ટેસ્ટ સોડામાં ખૂબ જ સારો આવે છે. આ ત્રણેય વસ્તુને તમે મિક્સ કરીને પણ લઈ શકો છો, પરંતુ હું તમને અલગ અલગ રીતે બતાવું છું. હવે આપણે તેમાં 1 જલજીરાનું પેકેટ એડ કરવાનું છે. અહીંયા હું આખું પેકેટ એડ કરી દઉં છું. અહીંયા હું 2 ગ્લાસ જેટલી ફુલજર સોડા બતાવું છું, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે તેમાં 1/2 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે અને આ બધી વસ્તુને આપણે નાની ચમચીની મદદથી મિક્સ કરી દેવાની છે. અહીંયા આપણે સારી રીતે મિક્સ કરવાનું છે. અહીંયા આપણે આશરે અડધી મિનિટ સુધી મિક્સ કરવાનું છે, જેથી બધી વસ્તુ એકબીજા સાથે સારી રીતે મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, સરસ ગ્રીન કલર દેખાય છે. તો હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એક મોટો કાચનો જાર લેવાનો છે અને તેમાં આપણે સાદી સોડા એડ કરવાની છે. અહીંયા તમે કોઈ પણ બ્રાન્ડની સાદી સોડા એડ કરી શકો છો. અહીંયા આપણે પૂરેપૂરો કાચનો ગ્લાસ નથી ભરવાનો, થોડો ગ્લાસ આપણે અધૂરો રાખવાનો છે, કારણ કે આ સોડા ઉભરાઈને બહાર આવતી હોય છે, એટલે આપણે થોડો ઓછો ભરીશું. હવે તમે જોઈ શકો છો, આપણે સાદી સોડા કાચના જારમાં એડ કરી દીધી છે. તો હવે આપણે આ જે શોર્ટ્સ રેડી કર્યો છે તેમાં એડ કરી દેવાનો છે અને ફટાફટ સોડાને પી જવાની છે, તો જ એનો ટેસ્ટ આવશે. હવે તેવી જ રીતે આપણે બીજી સોડાને પણ બનાવી લઈએ. અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. જો તમને મારી આ રેસિપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે મને મારા ફેસબુક પેજમાં પણ ફોલો કરો, તો તમે જોઈ શકો છો કેવી સરસ ફુલજર સોડા બની છે.